ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ક્વિક એન્ડ ઇઝી. ફ્રેન્ડ્સ, જોઈને જ ખાવાનું મન થઈ જાય એવી સબ્જી છે કે નહીં? તો આપણા બધાની ફેવરેટ એ પાલક પનીર હું આજે મારી સ્ટાઇલમાં બનાવવા જઈ રહી છું. બહુ ફટાફટ બનશે અને તમે જોજો કે મારી સબ્જીનો કલર પણ એકદમ ગ્રીન જ રહેશે, સેટ પણ કલર ચેન્જ નહીં થાય તમે કૂક કરશો તો પણ. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલાં એના માટે આપણે પાલકને બ્લાન્ચ કરવાની છે, એટલે પાણીમાં તમારે 1 ચમચી ખાંડ અને થોડુંક મીઠું ઉમેરવાનું અને 3 લીલા મરચાં. આ મરચાં તમે ઉમેરશો ને તો એનાથી શું થશે કે તમારી પાલક છે ને માઇલ્ડ સ્પાઇસી થશે અને શાક બહુ સરસ લાગશે. બસ હવે 2 મિનિટ બ્લાન્ચ કરી અને એને તરત જ તમારે એકદમ ચિલ્ડ વોટરમાં ટ્રાન્સફર કરી લેવાની છે. એટલે એ તો બધાને ખબર છે કે એનાથી એનો કલર મેન્ટેન રહેશે, પણ આપણે ખાંડ નાખી છે ને એટલે હવે 2 મિનિટ એ પાણીમાં રહે ઠંડા, ત્યાં સુધી આપણે આ પનીરના ક્યુબ કરી લઈએ. તો એ તમને જે શેપમાં ગમે, નાના મોટા, એ તમે કટ કરી લો. આ 200 ગ્રામ મેં પનીર લીધું છે, પણ મેં થોડા નાના ક્યુબ કર્યા છે કે ખાતા ફાવે 1 બાઇટમાં. હવે આ છે આદું અને લસણની પેસ્ટ, 1 ડુંગળીની પેસ્ટ ને 1 ટામેટાની પેસ્ટ. હવે આપણે બ્લાન્ચ કરેલી પાલકની પ્યુરી બનાવી દઈશું. તો જ્યારે તમે મિક્સરમાં એને ગ્રાઇન્ડ કરો ને ત્યારે થોડોક લીંબુનો રસ ઉમેરજો અને તમે પછી જોજો તમારી પ્યુરી કેટલી સરસ બનશે. જો એકદમ ગ્રીન કલર છે કે નહીં, બસ તમે આ ટ્રીક યુઝ કરજો. અથવા તો તમે લીંબુ ના ઉમેરવા માંગતા હોય ને તો 2-3 ક્યુબ આઈસના ઉમેરી દેજો. બસ હવે આપણી પ્યુરી પણ રેડી થઈ ગઈ છે. હવે આપણે સબ્જી બનાવીએ. તો સૌથી પહેલાં તમારે 2 ટેબલસ્પૂન તેલમાં પહેલાં પનીરને થોડુંક તળી લેવાનું છે. એકદમ ચૂઈ થાય એવું નહીં, ફક્ત સહેજ બ્રાઉન કલર આવી જાય, ગોલ્ડન બ્રાઉન થાય એટલે તરત જ તમારે પનીરને કાઢી લેવાનું છે. આ કરશો ને એટલે પનીર એકદમ સોગી પણ નહીં થાય અને બહુ જ સરસ સબ્જી બનશે. તો બસ આવી રીતે 2-3 મિનિટ તળાઈ જાય ને એટલે તમારે પનીરને કાઢી લેવાનું છે. હવે એ જ પેનમાં, એટલે કે આપણે જેમાં પનીર તળ્યું હતું ને એમાં બીજું વાસણ નથી લેવાનું, એમાં તમારે ઘી ઉમેરવાનું છે. 1 મોટી ચમચી જેટલું ઘી ઉમેરી અને એમાં આદું અને લસણની પેસ્ટ અને જીરું ઉમેરીને એને 1 મિનિટ સાતળવાનું, એટલે કે આદું અને લસણની પેસ્ટની કચાશ દૂર થઈ જાય. એ દૂર થઈ જાય એટલે તરત જ તમારે જે આપણે 1 ડુંગળીની પેસ્ટ કરી હતી ને એ અંદર ઉમેરવાની. તમારે ઝીણી સમારીને પણ નાખો, પણ આપણે ફાસ્ટ કામ થઈ જાય એટલે. હવે એમાં મીઠું તમારે ઉમેરી દેવાનું, એટલે ડુંગળી ફટાફટ ચડી પણ જશે અને જલ્દી તેલ છૂટું પડી જાય. હવે એ થઈ જાય એટલે હવે આપણે મસાલા કરવાના છે. તો સૌથી પહેલાં 1 ચમચી જેટલું ધાણા જીરું ઉમેરવાનું છે. પિંચ હળદર, આ પિંચ હળદર તમે ઉમેરશો ને એનાથી એનો કલર સરસ રહેશે. 1 અડધી ચમચી લાલ મરચું અને 1 મોટી ચમચી કિચન કિંગ મસાલો, એટલે કે આપણું 1 સ્પૂન જેટલું. બસ એ બરાબર હલાવીને તેલ છૂટું પડે પછી એમાં તમારે જે ટામેટાની પેસ્ટ કરી હતી ને એ ઉમેરી અને બીજી 3-1 મિનિટ થવા દેશો એટલે એ પણ બરાબર ચડી જશે અને તેલ છૂટું પડશે. પછી એમાં તમારે પ્યુરી ઉમેરી દેવાની છે. એ બરાબર મિક્સ કરી અને એને એકદમ સ્લો ફ્લેમ ઉપર 5 મિનિટ થવા દો. તમારો સેટ પણ કલર પણ નહીં ચેન્જ થાય અને સરસ તમારી સબ્જી બનશે. અને પછી તમે એમાં પનીર ઉમેરી દો અને પછી 2 મિનિટ થવા દો. બસ તમારી એકદમ મસ્ત મજેદાર પાલક પનીર રેડી થઈ જશે. ફ્રેન્ડ્સ, તમે એકવાર મારી રીતે પાલક પનીર બનાવજો, બહુ જ સરસ બનશે. હવે છેલ્લે તમારે સર્વ કરતાં પહેલાં આ એક ખાસ ઇન્ગ્રીડિયન્ટ છે કે એક પિંચ જાયફળ તમારે સહેજ છીણીને અંદર ઉમેરી દેવાનું, એટલે કે પાવડર. એનાથી તમારી જે સબ્જી છે ને એના ટેસ્ટને 4 ચાંદ લાગી જશે. તો જોઈને જ ખાવાનું મન થઈ જાય એટલી સરસ સબ્જી છે ને. તો ફ્રેન્ડ્સ, આ ઇઝી સબ્જી તમે ચોક્કસથી ટ્રાય કરજો, તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો અને જો તમને ગમે ને મારી રેસીપી તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી મને સપોર્ટ કરજો. ફ્રેન્ડ્સ, થેન્ક યુ.